कुकुर सुधारी बरनउ रघुबर बिमल जस जो दायक फलचारी बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर राम दूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन बरन बिराज सुबेसा कानन कुंडल कुंचित केसा हाथ वज्र और ध्वजा विराजे कांधे मूज जनेऊ साजे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगेंद्र विद्यावान गुणी चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन वसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे राम चंद्र के काज समारे लाय सजीवन लखन जियाए श्री रघुबीर हर शिवुर लाए रघुपति किन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई सहस बदन तुम्हरो जस गावे अस कई श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित अहिसा जम कुबेर दिगपाल जहां ते कभी को विद कह सके कहां ते तुम उपकार सुग्रीव ही किन्हा राम मिलाय राजपद दिन्हा तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना जुग सहस्र जो जन पर भानु लील्यो ताहि मधुर फल जानु प्रभु मुद्री का मिलि मुख माही जल दिलांगि गए अचरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे देते राम दुआरे तुम रखवारे हो तन आज्ञा बिनु पैसारे सब सुख लहे तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना आपन तेज समारो आपे तीनों लोक हाँकते कांपे भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावे मन क्रम बचन ध्यान जो लावे सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे चारों जुग पर ताप तुम्हारा है पर सिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नव निधि के दाता असबर दीन जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा तुम्हारे भजन राम को पावे जन्म जन्म के दुख बिसरावे अंत काल रघुबर पुर जाई जहां जन्म हरि भक्त कहाई और देवता चित्तन धरई हनुमत से सर्व सुख करई संकट हरे मिटे सब पीरा जो सुमिरे हनुमत बलबीरा जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई
जो सत बार पाठ कर कोई छूटे बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा हो ये सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा कीजे नाथ हृदय महडेरा। पवन तनय संकट हरन मंगल मूरति रूप राम लखन सीता सहित हृदय बसौ सुर भूप सियावर राम चंद्र की जय। रघुवीर राम चंद्र की जय। पवन सुत हनुमान की जय। उमापति महादेव की जय। बोलो भाई सब संतन की जय। हरि ओम सहस्र शीर्षा पुरुष सहस्राक्ष सहस्रपाद सभूमिं विश्वतो रुद्वाद्यातिष्ठत् दशांगुलं पुरुष एवेदं सर्वं यजभूतं यच्च भव्यं उतामृतत्व शेषानो यदन्नेनाधिरोहति एतावानस्य महिमातो जायांच पुरुष पादोस्य विश्वा भूतानि त्रिपादस्यामृतं दिवि त्रिपादुर्द्वा उदेत् पुरुष पादोस्येह भवत् पुनः ततो विश्वं व्यक्रामस्साशनानशने अपि तस्माद् विराट जायत विराजो अधि पुरुष सजातो अत्यरिच्छत पश्चात् भूमिमतो पुरा यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत वसन्तो अस्यासि राज्यं ग्रीष्म इद्म शरद्दवि तं यज्ञं वर्हिषि प्रोक्षं पुरुषं जातमग्रत तेन देवा आयजन्त साध्यारुषयश्च ये तस्माद्यज्ञात् सर्वभूतस् संवृतं पृषराज्यं पशूनां चक्रे वायव्यानारण्यान् ग्राम्याश्च ये तस्माद्यज्ञात् सर्वभूतस् ऋषस्सामानि जग्निरे छन्दासि जग्निरे तस्माद्जायत तस्माद्दशमाजायत एकेशो भयादत गावो अजग्निरे तस्माद्जाता अजावय यत्पुरुषं यदादु कतिदाव्यकल्पयन् मुखं किमस्य को बाहु आवुरुपादाहुच्यते ब्राह्मणोऽस्य मुखमासि बाहुराजन्य कृतः कुरु तदस्य यदवेश पदव्यां शूद्रो अजायत चन्द्रमा मनसो जातचक्षो सूर्यो अजायत मुखादिन्द्र शाग्निश्च प्राणाद्वायुराजायत नाभ्या आसीदन्तरिक्षं शिष्णोद्यो समवर्तत पदव्यां भूमिर्दिश श्रोता तथा लोका अकल्पयन् सप्तास्यासन् परिदयस्त्री सप्तसमित कृता देवा यद्यज्ञम् तन्मान अवदनं पुरुषं पशुं यज्ञेन यज्ञ मायजन्त देवास्तानि कर्माणि
प्रथमान्यासन् देहनाकं महिमानस्य चन्द यत्र पूर्वे साध्या सन्ति देवा हरियो। जय सिया राम। पूज्य बापू ने वंदन करीने आपने जणावता आनंद थाय छे के सन्माननीय आपणा राज्यना मानवंता मंत्री आनंदीबेन पटेल आपणी वच्चे पधार्या छे। आपणे एमने सांभळवाना पण छे। शिक्षण क्षेत्रे तो घणुं कर्युं, હવે એ જે વિભાગ એમને સોંપવામાં આવ્યો છે એના દ્વારા અમે આમંત્રણ આપવા ગયા ત્યારે પણ એક 100થી પણ વધારે સમુદાયના માણસોની એ ચિંતા કરતા બેઠા હતા અને એ જ વખતે અમે ગયા, તો આપણે એમને પણ સાંભળવાના છે। તે પહેલાં મિત્તલબેન થોડા નામ બોલશે, આપણે થોડા સન્માન શરૂઆતમાં કરવાના છે, આપણને મદદરૂપ થાય છે એવા આપણા સ્વજનોના, અને પછી આપણે આગળ ચાલીશું। મિત્ર લીલાધરભાઈ ગઢા, જેમને બધા અધા તરીકે સંબોધે છે, કચ્છમાં ભયાનક ભૂકંપ આવ્યો ત્યારે એ પછી કચ્છનું જે નવનિર્માણ થયું, અત્યારે કચ્છ નવનિર્માણ સમિતિના પ્રમુખ પણ છે પોતે અને આ સંસ્થાના ટ્રસ્ટી પણ છે, એ પરિચય પણ આપતા જશે જેમને આપણે સન્માનવાના છે, આપણને મદદરૂપ કરનાર મહાનુભાવ। પૂજ્ય બાપુના ચરણોમાં વંદન। ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આ સંઘર્ષની જ્યારે આપણે શરૂઆત કરી ત્યારે શરૂઆતના તબક્કાથી જે લોકોએ આપણને માત્ર સહાનુભૂતિ નહીં પણ સંવેદના અને નિસ્બત રાખીને જે વ્યક્તિઓએ આપણને મદદ કરી છે, જે લોકો આપણી સાથે રહ્યા છે, એમનો ઋણ સ્વીકાર કરવાની આપણી ફરજ છે અને એ ઋણ સ્વીકાર પેટે આજે અહીં મુંબઈથી નીતિનભાઈ સોનાવાલા પધાર્યા છે। હું નીતિનભાઈ સોનાવાલાને વિનંતી કરીશ કે તેઓ કૃપા કરી ઉપર ઉપસ્થિત થાય અને પૂજ્ય બાપુના હસ્તે એક અમારા તરફથી એક નાનો સો ગુલદસ્તો અથવા નાની સી ભેટનો સ્વીકાર કરે। નીતિનભાઈ સોનાવાલા, એ શરૂઆતના દિવસોના કપરા ચડાણો વખતે ડીસાથી જયંતિભાઈ ઠક્કર જેઓ આપણી સાથે રહ્યા છે, હું જયંતિભાઈને વિનંતી કરીશ કે તેઓ કૃપા કરીને ઉપસ્થિત થાય અને બાપુના હાથે અમારા તરફથી નાની સી ભેટનો સ્વીકાર કરે। આપણો આ ક્રમ રહેશે રોજ, અત્યાર સુધી જે જે મહાનુભાવે આપણને મદદ કરી છે અને જે જે કાર્યકરોએ તનતોડ મહેનત કરી છે છેલ્લા 3 મહિના દરમિયાન, સર્વેનું આ જ રીતે રોજ થોડી થોડી વ્યક્તિઓને આપણે સન્માન કરીશું। મિત્તલબેનને કહીશ કે હવે કાર્યકરોના સન્માન માટે આગળ આવે। આપણા સમુદાયમાંથી જેમણે ઘણું મોટું એટલે સંસ્થા અસ્તિત્વમાં આવી એ પહેલાં પણ સમાજનું જેમણે ઘણું મોટું કામ કર્યું છે, એ વ્યસન મુક્તિનું કામ હોય કે શિક્ષણનું કામ હોય કે સમાજના સંગઠનનું કામ હોય, એ કામમાં જે ભગત આપણા મહારાજ જે છે એનું એટલો ઊંચો દરજ્જો આપણે આપતા હોઈએ છીએ, આપણે એમને માન એટલું આપતા હોઈએ છીએ। હું રવજીરામ મહારાજ ડીસાને વિનંતી કરું તેઓ આવે બાપુના આશીર્વાદ માટે। રવજીરામ મહારાજ રાવળ સમુદાયમાંથી છે અને રાવળ સમુદાયને સંગઠિત કરવામાં, રાવળ સમુદાયના શિક્ષણ માટે અને વ્યસન મુક્તિનું આ બધું બહુ જ મોટું કામ મહારાજે કર્યું છે
આમ તો એવું કહેવાય કે એમણે મહારાજ છે, ભગત છે, એટલે કોઈ સંસ્થાની કે એની વાત કરવાની આવે તો એમ કે બેન હું ફિલ્ડમાં ના જઉં, ના ફરું, પણ એમને લાગે છે કે આ કામ બહુ જ મહત્ત્વનું છે એટલે મહારાજે આપણને એમાં ઘણી મદદ કરી છે. અને એવા જ બજાણિયા સમુદાયમાંથી શંકર મહારાજ બજાણિયા સમાજમાંથી છે. ખૂબ આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે પણ ખૂબ પછાત આપણો આ સમાજ, એમાં મહારાજે ઘણું મોટું પ્રદાન કર્યું છે. બધા તાળીઓ પાડો, આપણા સમાજના લોકોનું થઈ રહ્યું છે. હં, આપણો સમુદાય વિચરતા અને વિમુખ સમુદાયની વ્યથાની ઘણી બધી વાત આ નવે નવ દિવસ દરમિયાન થવાની છે. એમાં સંસ્થા અસ્તિત્વમાં આવી ત્યારથી એટલે અને સંસ્થા એટલે જ્યારે કામ કરવાનું શરૂ કર્યું વિચરતા સમુદાય સમર્થન મંચે, અને ઘણા સમુદાયમાંથી જ આગેવાનો કહી શકાય અથવા જુવાનિયા કહી શકાય એવા સ્વયંભૂ આપણી સાથે જોડાયા અને કામ કરવામાં, જ્યારે આપણી આર્થિક રીતે એટલી બધી સદ્ધર નથી સંસ્થા, છતાં પણ જેમ કે મોહનભાઈ છે અમારા, મોહનભાઈ બજાણિયા, એ પેટી લઈને નાકકાન વીંધવા જવા માટેનું કામ કરે, અને જ્યાં પણ મિટિંગ હોય, બેઠક હોય બાપુ, અને અચાનક કહું કે આજે મિટિંગ છે, બેઠક છે, આપણા માટે આવવાનું છે, બસ મોહનભાઈ પહોંચી જાય. એ ગમે ત્યાં હોય, એક દિવસ વહેલા વધારે ફરીને પણ એમ કે હું ત્યાં આવીશ, કેમ કે મારા સમાજની જાગૃતિ માટેનું કામ છે. 3,000 રૂપિયા મહિને કમાય, એમાંથી ઘણો ખરો ખર્ચો એ આમાંથી જ જાય. મોહનભાઈનું બાપુ પાસેથી આશીર્વાદ લે છે. 7 ચોપડી ભણ્યા છે મોહનભાઈ, પણ એટલા સરસ કાર્યકર છે, અને એ છે એટલે અમે બધા નિશ્ચિંત છીએ, એવું કહેવું હોય તો કહી શકીએ. મોહનભાઈ એવા જ છે ભવાયા સમુદાયમાંથી, હર્ષદભાઈ ભવાયા સમુદાયમાંથી છે. અમારા બાળકો વિચરતા સમુદાયના વસવાટો જ્યાં છે, પડાવો છે, એ પડાવોમાં બાળકો પણ માતા પિતા સાથે સ્થળાંતર કરતા હોય છે. હર્ષદ એ બાળકોને ભણાવવા માટેનું કામ એમના દંગામાં કરે છે. દુધરેજની વસાહતમાં મારવાડા દેવી પૂજકના બાળકોને ભણાવવાનું કામ હર્ષદ કરે છે. આ એવા કાર્યકરો છે જે ખૂબ તનતોડ મહેનત એમણે આપણા કાર્યક્રમ માટે પણ અને કાર્યક્રમ સિવાય પણ, જ્યારે સંસ્થા નહોતી, કશું જ ભંડોળ નહોતું આપણી પાસે, ત્યારે પણ એમણે ઘણું મોટું કામ સમાજ માટે કર્યું છે. આજે પણ એટલું મોટું કશું આપણે એમને આપી નથી શકતા, છતાં પણ એમની લગન એટલી બધી છે. બાપુ ઘણી વખત તો એવું થાય કે અમારા કાર્યકર 3,000 રૂપિયા કમાતા હોય, કાલે એમની વાત થશે એમ, પણ લોકો એટલા બધા એમને ખબર પડે, કેમ કે આ સમાજને ક્યારેય કોઈએ સાથ આપ્યો જ નથી, એટલે અરજી લખવાનું આવડે નહીં, ભણેલા નથી, એટલે ખબર પડે કે અમારા મોહનભાઈ છે કે હર્ષદભાઈ છે કે જયંતિભાઈ કે ઈશ્વરભાઈ પેલું અરજી લખવાનું કામ અમને મદદ કરશે એમ કરીને, એટલે પછી ધાડે ધાડા બધા ત્યાં પહોંચવા માંડે, અને પછી એક એવી પરિસ્થિતિ આવે કે પેલા 3,000 તો ચા પાણીમાં જ જતા રહે એમ, એને કે ભૂખ્યા અથવા ચા ના પીવડાવે તો ના ચાલે એમ કરીને. એવા કાર્યકરો, સમર્પિત કાર્યકરો સંસ્થાને મળ્યા છે, અને એના કારણે અમે જે થોડું ઘણું કામ કરી શક્યા છીએ તે થઈ શક્યું છે. હું સમુદાયમાંથી બાપુને જે ભેટ અર્પણ કરવાના છે, ભગાભાઈ ફૂલવાદીમાંથી, જયંતિભાઈ ફૂલવાદી કાકરવાદી ફૂલવાદી વસાહતમાંથી છે, જે બાપુને ફૂલવાદીનું પ્રતીક કેસરી પાઘડી અને માથે ફૂલ છે આપણું એ અર્પણ કરશે, અને મોરલી છે તે બાપુને આપશે. ગુજરાતમાં 5 જગ્યાએ ફૂલવાદીની વસાહત છે. ઉત્તર ગુજરાતમાં, બસ બસ મેડમ, કાંગસિયા સમાજમાંથી સુખાભાઈ કાંગસિયા અને ભવાનભાઈ કાંગસિયા, કાંગસિયા સીસમમાંથી કાંસકી બનાવવાનું કામ કરે, અને એમને હું વિનંતી કરું, આજે સીસમની કાંસકીઓ સાવ ભૂલાઈ ગઈ છે, પ્લાસ્ટિકનું કચકડાનું ચલણ વધ્યું છે, એટલે આ એમણે ખાસ બાપુ માટે કાંસકી બનાવી છે. હસુભાઈ
હસુભાઈ ચુવાળિયા કોળીમાંથી છે, કચ્છના નાના રણમાં મીઠું પકવવાનું કામ કરે છે. હસુભાઈ બાપુને મીઠું અર્પણ કરવાના છે. હસુભાઈ અમે જે સ્વરૂપમાં મીઠું બને છે અને જે સ્વરૂપમાં અમે વેપારીને વેચે છે એ સ્વરૂપમાં જ અમે બાપુને આપી રહ્યા છે, એટલે પેકિંગ વેકિંગ નથી થયું અમારું. વિચરતા સમુદાયોનો ઓળખ એમનો વ્યવસાય છે અને એમની પહેરવેશ છે, આ એ ઓળખના સ્વરૂપમાં એ બધી જ વસ્તુઓ અહીંયા આગળ બાપુને 99 દિવસ દરમિયાન જે બનાવે છે તે અમે એમને અર્પણ કરીશું અને એ સાથે સાથે અમારી ઓળખ પણ એની સાથે જોડાયેલી રહે તે માટેની વાત પણ અહીંયા આગળ કરતા રહીશું. વસ્તુ સમુદાયના જે ભવાયા છે એને બાપુએ કહ્યું કંઈક બતાવવાનું ખેલ. અચ્છા, મલ છે, કાંગસિયા મલ. બસ આપણે કરીશું સાંજે. બસ આજે સાંજે 4 વાગે આ બધા જ ખેલ આપણને અહીંયા સામે પ્રદર્શન છે ત્યાં જોવા મળશે. બહુ જ જૂના અને મલ છે, કાંગસિયા છે સિવાયના નટ બજાણ્યાના ખેલ પણ આપણને ત્યાં જોવા મળશે, એટલે સર્વેને નિમંત્રણ આપું છું ત્યાં ખેલ જોવા માટે આવે. માધવભાઈ આ બધા ખેલ નાનપણમાં જોયા હતા. બાપુને આજે જે ભેટ આપવામાં આવી, બાપુના ચરણમાં જે ભેટ મૂકવામાં આવી, બાપુ કદાચ પહેલીવાર આવી ભેટ મળી હશે. તો અહીંયા ઘણું બધું પહેલીવાર બની રહ્યું છે. આપ સૌ આટલી મોટી સંખ્યામાં કોઈ એક જગ્યાએ એકઠા થાવ એ પણ પહેલીવાર બન્યું. બાપુ, પોલીસ અધિકારીઓને અમારે કહેવું પડ્યું હતું કે આમાંથી કોઈને ઉઠાવી જતા નહીં, કારણ કે અને કાલે પોલીસ વડાએ એ જાહેર પણ કર્યું છે, એ સમજ્યા છે કે એવું નહીં કરવું જોઈએ. આજે વિશેષ આનંદની વાત આપણી એ છે કે આનંદીબેન પધાર્યા છે. માંડલ તાલુકાના મામલતદારશ્રી પણ છે અને કેટલાક શિક્ષણ સાથે સંકળાયેલા અંબુભાઈ કે કિશોરસિંહ સોલંકી એવા બધા મિત્રો પણ આજે આવ્યા છે. આ રોજને રોજ કોઈ ને કોઈ આવતા રહેશે અને આપણે એમનો પરિચય કરતા રહીશું. આનંદીબેન આપ ઉપર પધારો અને આ બધા વિચરતા સમુદાયના જે સ્વજનો જેને હવે અમે હૃદયમાં વસવા, પહેલાં તો હૃદયમાં વસશે પછી બહાર, બાપુને શાલ અર્પણ કરશે આનંદીબેન. Thank you.
આનંદબેન સાથે પ્રાગજીભાઈ પટેલ ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પ્રમુખ છે, એમની પાસે બેઠા હતા સુરેશભાઈ પટેલ, એ જિલ્લા પંચાયતના અત્યારના પ્રમુખ છે. તો આ બધા મહાનુભાવો આપણી આપણને મળવા પધાર્યા છે. આનંદબેનમાં એક એવો આત્મીય આત્મા વસે છે કે હંમેશા એ આપણા સ્વજન લાગ્યા છે. અને અત્યારે આપ સૌ જાણો છો કે વિધાનસભાનું સત્ર ચાલે છે અને કોઈ પણ મંત્રી ગાંધીનગર છોડીને બહાર આવી શકે નહીં, અને એમાંય રવિવારનો થોડોક થાક ઉતારવાનો દિવસ, અને છતાં અત્યંત પ્રેમથી આપ સૌની સાથે એકદમ લાગણી ભર્યા આત્મીય સંબંધને નાતે આનંદીબેન પધાર્યા છે. આપણને બે શબ્દ કહે આનંદીબેન. આ મોડેલ છે ભવિષ્યમાં જે આવાસ આ બધા માટે આપણે કરવાના છીએ એને માટેનું, અને હવે આપ પધાર્યા છો, બે શબ્દ. પ્રાતસ્મરણીય પૂજ્ય મોરારી બાપુ, ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો અને પૂજ્ય સંતગણ, આપણા સૌનું સદભાગ્ય છે કે વિચરતી જ્ઞાતિના ઉત્થાન માટે ભવિષ્યમાં આ સમાજ કેવી રીતે આગળ આવે એના માટે માર્ગદર્શન અને પ્રેરણા આપવા માટે આ કથાનું, રામકથાનું આયોજન કરવામાં આવ્યું, અને એમાં પૂજ્ય મોરારી બાપુએ સ્વયં ઉપસ્થિત રહી અને આપણને માર્ગદર્શન આપવા માટેનું સ્વીકાર કર્યો. મિત્રો, પૂજ્ય સંતગણ પણ અહીં ઉપસ્થિત છે. એવો એક સમય હતો કે પોતાના પરિવારના ઉત્થાન માટે એક ગામથી બીજે ગામ જુદા જુદા પ્રકારના કામો કરવા માટે વિચારવું પડતું હતું, અને એનો જે શોષણ થતું હતું એમાં ખાસ કરીને મહિલાઓ અને બાળકોનું થતું હતું. સાથે બાળકો જાય જેને કારણે એમનું શિક્ષણ નહોતું થતું, માતાઓ પણ એમની સાથે જ રહે, અને પૂરું પરિવાર એક ગામથી બીજે ગામ ફરતું હતું. સમય બદલાયો, પરિવર્તન આવ્યું, અને પરિવર્તનને કારણે આ બધા જે કોઈ કામ વ્યવસાય નાના મોટા કરતા હતા એ વ્યવસાયમાં પણ ઓટ આવી, અને એટલે ધીરે ધીરે કરીને બીજા વ્યવસાયો સ્વીકારવા પડે અથવા અપનાવવા પડે એવો સમય આવ્યો. અને એક જગાએ કુટુંબ સ્થાયી થાય, ભાઈ એક ગામથી બીજે ગામ ભલે જાય વ્યવસાય માટે, પરંતુ પરિવારને જો એ સ્થાયી કરીએ તો એના બાળકોનું શિક્ષણ પણ થાય. મને બરાબર યાદ છે કે હું જ્યારે માંડલ મત વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે હતી ત્યારે એ ગામ તો કદાચ હું ભૂલી ગઈ છું, પરંતુ એ સ્થાન ઉપર વિચરતી જ્ઞાતિના પરિવારોને મકાનો આપીને, શાળા આપીને આપણે ત્યાં એમને સ્થાયી કર્યા હતા એવું જ, અને એ બાળકો ત્યાં રહીને સારી રીતે, ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકતા હતા. મારી તો આપ સૌને વિનંતી છે કે હવે જ્યારે રાજ્યની અંદર મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ આવ્યા છે ત્યારે આપના જે આખી જ્ઞાતિઓ છે એ જ્ઞાતિઓના વિકાસ માટે અનેક પ્રકારની નવી યોજનાઓ લઈને એની અમલવારી કરી રહ્યા છે. અહીં મને આશ્ચર્ય નહીં પણ આનંદ થયો કે જે રીતે 70 વર્ષની ઉંમર વટાવી ચૂક્યા હોય અને પોતાના માથા ઉપર આ એક યોગનો આરંભ કરે, એક સ્વયં એમનામાં કુદરતી શક્તિ રહેલી છે. આજે બાળકોને યોગા કરવા માટે કે યોગાસન કરવા માટે પ્રેક્ટિસ આપવી પડે છે, કોચ રાખવા પડે છે, જ્યારે આ સમુદાયે કોઈ કોચ વગર સ્વયં પોતાની આત્મશક્તિથી આગળ વધવા માટેનો પ્રયાસ કર્યો છે. હું જ્યારે માધવજીભાઈ અહીં છે ત્યારે હું વિનંતી કરીશ કે સમાજની અંદર આ પ્રકારના કામ કરતા જે કોઈ સમુદાયો છે, જે કોઈ ભાઈ બહેનો છે, એમની યાદી અમને આપશો તો રાજ્ય સરકાર દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે એની અંદર એનો જરૂર ઉપયોગ આપણે કરી શકીશું. રાજ્યની સરકારે આવાસ બાંધવા માટેની યોજનાઓ બનાવી છે, એની અંદર અનેક ભાઈ બહેનોને એના પ્લોટને વગેરે મળ્યું હશે, એની અંદર પણ ક્યાંય સહયોગ કરવાની આવશ્યકતા હશે તો રાજ્ય સરકાર વતીથી અમે જરૂર સહયોગ કરીશું. મિત્રો,
બાપુ અહીં છે અને 7 દિવસના કાર્યક્રમની અંદર અનેક પ્રકારની વાત આપણને કરવાના છે, પરંતુ મક્કમ મન રાખીને પહેલાં તો આ સમાજે વ્યસનોની અંદરથી મુક્તિ જે દિવસે આપણે મેળવી શકીશું એ દિવસે આપણા પરિવારનો ઉદ્ધાર જરૂર થવાનો છે. વધારે તો નહીં, પરંતુ શિક્ષણ ક્ષેત્રે હતી અને આજે પણ શિક્ષણ સાથે જ સંકળાયેલી હોવાને કારણે જ્યારે પણ કોઈ ગરીબ ભાઈ બહેન મારી પાસે આવીને માગણી કરતા હોય કે મારી દીકરી કે મારા દીકરાને 10મા ધોરણમાં યા 11મા ધોરણમાં અથવા તો કોલેજમાં પ્રવેશ મેળવવો છે પરંતુ પૈસાના અભાવને કારણે અમે નથી મેળવી શક્યા, ત્યારે એમનો હાથ મેં પકડ્યો છે. મિત્રો, આવા કોઈ પણ ભાઈ બહેન હોય તેવા 5-10 દીકરા દીકરીઓને કોલેજમાં યા સ્કૂલની અંદર ક્યાંય પણ એડમિશનની આવશ્યકતા હોય તો સમાજની સામે જઈને પણ તમારા બાળકોને પ્રવેશ અપાવવા માટેની જવાબદારી 1 પણ રૂપિયો પ્રવેશ ફી અથવા તો ફી લીધા વગર હું કરીશ, એની ખાતરી હું બાપુની સાનિધ્યની અંદર આપું છું. મિત્રો, પણ જ્યાં એડમિશન મળે ત્યાં એને આપણે મોકલવું પડે. મિત્રો, કેટલીક વખતે આપણે માનીએ કે ના, મારા ઘરમાં જ રહે અને ભણે, એવું શક્ય નથી બનતું હતું. એવું અને એટલે સમાજની અંદર એવી ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ છે, અનેક વ્યક્તિઓ એવી છે કે આવા સમાજનો હાથ ઝાલવા માટે તૈયાર હોય છે, પરંતુ જ્યાં એને પ્રવેશ મળે ત્યાં એણે જવું પડે, રહેવું પડે અને સંઘર્ષ કરીને આગળ આવવું પડે. મિત્રો, અને હું ઈચ્છું છું કે આજે જ્યારે આપ બધા જ આ કથાની અંદર, રામકથાની અંદર પધાર્યા છો ત્યારે એક ચિત્તે પૂજ્ય બાપુ આપણને જે કોઈ માર્ગદર્શન કરે, જે કોઈ આપણને સલાહ સૂચન વગેરે આપે એ ઈશ્વરને માથે રાખીને આપણે એ દિશાની અંદર આગળ વધીશું તો આ પેઢી તો નહીં પણ આવતી પહેલી પેઢી તો જરૂર તરી જશે અને સમાજની અંદર સમરસ બની જશે એવી મને પૂરી ખાતરી છે. આ રામકથાની અંદર મને બોલાવીને પૂજ્ય બાપુના દર્શન કરવાનો મને મોકો આપ્યો છે બદલ હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. આનંદીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. મેં જોયું કે આટલી વાત કરતાં કરતાં પણ આપની આંખો ભીની થઈ ગઈ. આ આત્મીયતા, આપની આ આત્મીયતા એ અમારી બહુ મોટી મૂડી છે. હવે પ્રાગજીભાઈ, સુરેશભાઈ આપ ઉપર બદલ દે, કિશોરસિંહ અંબુભાઈ આવો ને, જે મિત્રો બાપુને, કારણ કે અમને ખબર છે કે છેક સુધી બેસવાના નથી તો. હા બાબુ, કિશોરસિંહ તો શિક્ષણમાં છે પણ સારા કવિ પણ છે, લેખક છે. હા તો સારું, કિશોરસિંહે કહ્યું અમે બેસીશું. સારું થયું. તો આજે ફરી એકવાર આનંદીબેન આપનો ખૂબ ખૂબ આભાર. આપે જે કંઈ કહ્યું, જે કંઈ લાગણી વ્યક્ત કરી એથી બહુ જ આનંદ થયો છે, બળ વધ્યું છે અમારું. અને હવે પૂજ્ય બાપુના સાનિધ્યમાં આપણે બધા અમૃતમય વાણીમાં બાપુ જે કંઈ કહે એ સાંભળીએ અને ધન્ય થઈએ.
नमः पार्वती पतये श्री राम जय राम जय जय राम श्री राम जय Thank you.
અમંગલ હારી करतनी सी बासर जा
नहीं पट कटी नहीं पेट अगाही नहीं पट कटी नहीं पेट अगाही नहीं पट कटी नहीं पेट अगाही सपने हूँ धर्म बुद्धि कस पाऊ सपने हूँ धर्म बुद्धि कस पाऊ यह रघुनंदन दरस प्रगाऊ करत निसी पास रे जाई पाप करत निसी पास रे जाई नहीं पट कटी नहीं पेट गाई नहीं पट कटी બાપ બીજા દિવસની રામકથાનો આરંભ થઈ રહ્યો છે ત્યારે સૌ પ્રથમ મારી સન્મુખ બેઠેલા આપ સૌ વિચરતી જાતિના વિવિધ વર્ગના સૌ ભાઈ બહેનોને મારા પ્રણામ આપ સૌને હૃદયથી મળવા આવેલા આપણા વિવિધ ક્ષેત્રમાંથી આદરણીય આગેવાનો એમાં આદરણીય બહેન શ્રી આનંદીબહેન અન્ન ક્ષેત્રના સૌ વડીલો અને અન્ય સૌ ભાઈ બહેનો એ સૌનું પણ સ્વાગત હું કાલે કથા પૂરી કરીને ગયો
ત્યારે કોઈએ મને એક પત્ર આપ્યો. મને ડ્રાઈવરે કહ્યું કે કોઈએ ચિઠ્ઠી આપી છે, આગળના ભાગમાં પડી હતી ચિઠ્ઠી, એ મેં લીધી. હું ત્યાંથી શરૂ કરું. આજ હું પહેલાં એક તમને સ્પષ્ટતા કરી દઉં ભાઈ બહેનો, તમને જ્યાં સુધી હોરવે ત્યાં સુધી જ બેસજો. એવું લાગે કે હવે આંટો મારી આવવો છે એટલે કોઈને જરાય વિક્ષેપ ન થાય, અડચણ ન પડે એવી રીતે તમે ઊભા થઈ શકો છો. અને એવું નથી કે અહીંયા તમને બોલાવ્યા છે એટલે તમારે આમ ત્રણેય કલાક બેસી જ રહેવાનું. મને ખબર છે કે તમે વિચરતી અને વિમુક્ત છો, તમને બંધન ખપતા નથી. વિમુક્તને બંધન ન ખપે. અમારે ભાવનગરના એક કવિ હતા, શાયર એટલે કવિ બરાબર, એનો એક શેર, શેર એટલે કવિતાની બે લીટી. એણે એમ કીધું કે હું મુક્તિ કેરો ચાહક છું, એટલે કે હું વિમુક્ત રહેવા ટેવાયેલો છું. મારી ઈચ્છા, મારી મનોદશા, મારું મન મુક્તિ માટે હંમેશા તત્પર રહે છે. હું મુક્તિ કેરો ચાહક છું, મને બંધન નથી ગમતા. મને બંધન ન ગમે કોઈ આવી રીતે ત્રણ ત્રણ કલાક બેસાડી રાખે. મને ખબર છે આટલી કથા પછી હવે મારી પરીક્ષા શરૂ થઈ રહી છે. આ કથા પણ વાંધો નહીં આવે, તમારે મુક્ત રહેવાનું સાહેબ. અવાજ કરાય, ઉઠાય, ફરફરિયા ફેરવાય. મેં થોડો ક્રમ તોડીને પણ આયોજકોનો, મેં અમારે ત્યાં દર વર્ષે આવે અમુક લોકો, દાણિયા અલગોડિયા આ બધા આવે, એને હું જોઈ ગયો એટલે ઓળખી ગયો બાપાને, એટલે મેં એક ગુલાટ મરાવી. મારી તમને આમંત્રણ છે, અહીંયા તો તમે આવ્યા છો, કોઈ બંધન નથી તમારે. પણ તમારી પાસે જે કળા હોય બાપ, એ કળા લઈને તમારે વર્ષમાં એક વખત તલગાજરડા આવવાનું. કારણ કે તલગાજરડાના ચિત્રકૂટ ધામમાં અમે આ જે હનુમાનજીનું પાછળ ચિત્રજી છે એ પધરાવ્યા છે. અને હવે એક વસ્તુ મેં કાલે કીધું, તમે બરાબર સમજી લો કે વિચરતી જાતિના આચાર્ય મહામંડલેશ્વર હનુમાનજી છે. એટલે એ આપણા કુળદેવતા છે. કુળદેવી તમારી જે હોય તે, એટલે આપની જે કંઈ કળા હોય એને હું વંદન કરી શકું. આમે તો હું તો રસ્તામાં મદારીને જોઈ જાઉં એટલે ગાડી ઊભી રાખું, અમારી ટેવ છે કે બે ફૂંક માર અને મન ડોલે મેરા એ શરૂ કરી દેજો. ડાકવાળો હોય તો ડાક વગડાવું, આ મારો સ્વભાવ છે. એટલે આપ સૌએ આવવાનું, અહીંયા તો આપ આવ્યા જ છો, નવે નવ દિવસ રહેજો, જેટલું ફાવે એટલું જ બેસવાનું. વચ્ચે તમારે ઊભા થવું હોય તો તમને છૂટ છે, પણ અડચણ ન પડે આજુબાજુને એમ તમારે પેલું કરવાનું. બાકી રહી ગયા એને બોલાવી લેજો, કે હજી બીજા નથી આવ્યા એને બોલાવજો. હું તો ઈચ્છું કે તમારાથી જ આખો મંડપ ભરાયેલો હોય અને સવર્ણોને બહાર બેસવું પડે. એમાં મને, હું તો બેસીશ, હું તો કારણ કે વિચરતી જાતી જ છું સાહેબ, એટલે મને બેસવા દેજો તો આપને બધી છૂટ છે. કારણ કે ભાવનગરના એક કવિએ બે લીટી લખી છે કે હું મુક્તિ કેરો ચાહક છું, મને બંધ